તારી અંગે જમર બેરાય યાદ કઈ નગરી નો તો રાજવીર કહેવાય દિયા હોય મેરા નામ યાદ કઈ નગરી નો તો રાજવીર કહેવાય યાદ ઇન્દ્રપુરી નો તો રાજવીર કહેવાય इंद्र होई मेरा नाम याद इंद्रपुरी नो तो राजवीर कहेवाय डोले डोले आकाशन ने बंधाड़ रे डोले मारा इंद्रासन तुझे तुझे पृथ्वी बंधाड़ रे डोले मारा इंद्रासन या वो कोण आंधळ कोच महापाप रे डोले आवे मारा इंद्रासन બાર દિવસ નહીં ફક્ત 3 દિવસ ને 3 ઘડીની અંદર આજ મારું ઇન્દ્રસન પોપટના પાંજરાની માફક ડોલી રહ્યું છે અરે એટલું જ નહીં આજ સામેના શિવના મંદિરમાં બેઠેલો કાળા માથારો માનવી જગોર તપ કરી તપસ્યા કરી આજ મારું ઇન્દ્રસન ઝૂંટલો માગે છે પરંતુ તે જાણતો નથી ઇન્દ્ર કોણ છે અરે 33 કરોડ દેવી દેવતાનો અધિપતિ ઇન્દ્ર છું ઇન્દ્ર માટે ઇન્દ્રનું ઇન્દ્રસન ઝૂંટવું મુશ્કેલ નહીં પરંતુ મહા મુશ્કેલ છે તો લાવ આજ મારી શિયોરી તલવારથી તેના મસ્તક ધડથી અલગ કરું અરે નહીં આજ તો મારી શિયોરી તલવાર પર પાછી ફરી રહી છે તો જ્યારે આમ દેવોની સભા ભરાણી ત્યારે મારાથી મોટા બ્રહ્મ દેવે મને વચન આપેલું કે ઇન્દ્ર દેવ જ્યારે તમને સંકટ પડે ત્યારે મને સમરજો તો લાવ જ ઇન્દ્ર બ્રહ્મા દેવને સમરું હે યહાં જે ઇન્દ્ર દેવ સંકટ બ્રહ્મા દેવ આવજો રે પવનમાં પડ્યા તમારા કામ ઇન્દ્ર દેવ સમરે ને બ્રહ્મદેવ આવજો રે યહાં હે બ્રહ્માપુરી ઓઢીને બ્રહ્મદેવ સાહિયા રે તપોવનની મોજાર ચાલિયા તપોવનની મોજાર બ્રહ્મા પૂરી છોડીને બ્રહ્મને ચાલિયા રે દેવ હે બોલાવે બ્રહ્મદેવ આહિયા રે બોલાવો દેવ તપોવનની મોજાર તપોવનમાં સુરે પડ્યા મારા કામ બ્રહ્મા પૂરી છોડીને બ્રહ્મદેવ આહિયા રે અરે ઇન્દ્રદેવ અત્યારે તપોવન ભૂમિમાં શું કામ બેડા અરે પ્રભુ આજ 12 માસ નહીં એમ જ 12 દિવસ નહીં ફક્ત 3 દિવસ ને 3 ઘડીની અંદર આજ મારું ઇન્દ્રસન પોપટના પાંજરાની માફક ડોલી રહ્યું છે અરે એટલું જ નહીં આજ સામેના શિવના મંદિરમાં બેઠેલો કાળા માથાનો માનવી જગોર તપ કરી તપસ્યા કરી આજ મારું ઇન્દ્રસન ઝૂંટલો માગે છે એટલે જાણતો નથી કે ઇન્દ્ર કોણ છે આ 33 કરોડ દેવી દેવતાનો અધિપતિ ઇન્દ્ર છું ઇન્દ્ર માટે ઇન્દ્રનું ઇન્દ્રસન ઝૂંટવું મુશ્કેલ નહીં પરંતુ મહા મુશ્કેલ છે જો પ્રભુ આપની આજ્ઞા હોય તો હમણાં જ મારી શિયોરી તલવારથી તમને મસ્તક ધડથી અલગ કરું નહીં ઇન્દ્રદેવ શાંત થાવ જેમ તમારી ઇન્દ્રપુરી ડોલી રહી છે તેમ જ બ્રહ્માની બ્રહ્માપુરી પણ ડોલી રહી છે મારથી મોટા વિષ્ણુદેવ એને એક દિવસ વચન આપેલું જ્યારે સંકટ પડે તે સમજ્યો લઈ વિષ્ણુદેવને સમરવું અત્યારે જ વિષ્ણુદેવને સમરીને હાજર કરો યાદ બ્રહ્મા દેવ સમરે રે વિષ્ણુ દેવને રે તપોવનની મોજાર તપોવનમાં પડ્યા તમારા કામ બ્રહ્માદેવ બ્રહ્માદેવ સમરે રે વિષ્ણુ દેવને રે આદે વૈકો
બ્રહ્માદેવ તપોવન ભૂમિની અંદર બોલાવવાનું કારણ? ઇન્દ્રદેવ બોલાવે. અરે ઇન્દ્રદેવ તપોવન ભૂમિની અંદર બોલાવવાનું કારણ? અરે પ્રભુ આજ 12 માસ નહીં તેમજ 12 દિવસ નહીં, ફક્ત 3 દિવસ ને 3 ઘડીની અંદર આજ મારું ઇન્દ્રસન પોપટના પાંજરાની માફક ડોલી રહ્યું છે. અરે એટલું જ નહીં, આજ સામેના શિવના મંદિરમાં બેઠેલો કાળા માથાનો માનવી જે અઘોર તપ કરી તપસ્યા કરી આજ મારું ઇન્દ્રસન ઝૂંટી લેવા માંગે છે, પરંતુ તે જાણતો નથી કે આ ઇન્દ્ર કોણ છે. અરે 33 કરોડ દેવ દેવતાનો અધિપતિ ઇન્દ્ર છું ઇન્દ્ર, માટે ઇન્દ્રનું ઇન્દ્રસન ઝૂંટવું મુશ્કેલ નહીં પરંતુ મહા મુશ્કેલ છે. જો પ્રભુ આપની આજ્ઞા હોય તો હમણાં જ મારી સિયોરી તલવારથી તેમના મસ્તક ધડથી અલગ કરું. અરે નહીં નહીં ઇન્દ્રદેવ, શાંત થાવ, આટલા ક્રોધિતમાન ન થાવ. જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે છે તેમ મારી વૈકુંઠપુરી પણ ડોલી રહી છે, અને આમાં શું થઈ રહ્યું છે અને શું થવાનું છે હું કશું જ જાણતો નથી. જો આ વાતની જાણ બ્રહ્માદેવને ના હોય, આ વાતની જાણ જો ઇન્દ્રદેવને ના હોય તો આ વાતની જાણ હોય કોને? અરે મારાથી મોટા ભોળાનાથ છે, એક દિવસ મને વચન આપ્યું હતું કે વિષ્ણુદેવ જ્યારે તમને સંકટ પડે ત્યારે મને સમજો, સંકટ જરૂર દૂર કહીશ. તો લાવ ભોળાનાથને સમજ. તો અત્યારે જ મહાદેવને સમરીને હાજર કરો. હે જીયા વિષ્ણુદેવ બોલાવે ભોળાનાથ આવજો રે. આવજો તપોવન મોજાડ વિષ્ણુદેવ. હે વિષ્ણુદેવ બોલાવે ભોળાનાથ આવજો રે. આજ કૈલાસપુરી છોડીને શિવજી ચાલ્યા રે. ચાલ્યા તપોવન મોજા, કૈલાસપુરી છોડીને શિવજી ચાલ્યા રે. આજ વિષ્ણુ દેવ બોલાવે ભોળાનાથ આવ્યા રે. આવ્યા તપોવન મોજા, વિષ્ણુ દેવ બોલાવે ભોળાનાથ આવ્યા રે. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે. લડી લડી લાગી તમને ભાઈ ભોળા શંકર, લડી લડી લાગી તમને ભાઈ રે. આવ્યો પવનનો લેરો ભોળા શંકર, આવ્યો પવનનો લેરો રે. તમારી જટાયુ ઉડી જાય ભોળા શંકર, તમારી જટાયુ ઉડી જાય રે. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે. લડી લડી લાગી તમને પાય ભોળા શંકર, લડી લડી લાગી તમને પાય રે. કંઠે ગારુડિયો ના ભોળા શંકર, કંઠે ગારુડિયો ના કરે. એની એમને બીકુ બહુ લાગે ભોળા શંકર, એની એમને બીકુ બહુ લાગે. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે. એ ઇન્દ્ર દેવ તમે ઇન્દ્રપુરી મારે ધીરે હો ઇન્દ્ર દેવ તમે ઇન્દ્રપુરી
બ્રહ્મા દેવ તમે બ્રહ્મા પૂરી માર જાઓ ધીરે હો બ્રહ્મા દેવ તમે બ્રહ્મા પૂરી માર જાઓ એવા સંકટ એ સમયે મહાદેવ મળશે રે દેવ. એવા બ્રહ્મા દે ચાલ્યા બ્રહ્મા પૂરી ને મોદા ધીરે હો બ્રહ્મા દેવ ચાલ્યા બ્રહ્મા પૂરી ને મોદા એવા સતોને દયા ધીરે મહાદેવ મળજો જી હોજી હોજી વિષ્ણુ દેવ તમે વૈકુંઠ પૂરી માર જાઓ ધીરે હો વિષ્ણુ દેવ તમે વૈકુંઠ પૂરી માર જાઓ એવા સંકટ એ સમયે ભોળાનાથ મળશે રે એવા વિષ્ણુ દેવ ચાલ્યા વૈકો પૂરી મોજા ધીરે હો વિષ્ણુ દેવ ચાલ્યા વૈકો પૂરી મોજા એવા સંકટ એ સમયે ભોળાનાથ મળજો ઓ એ ગળગળતી મહાજમકેરી રાત એ સપના પૂરું યજમલ રાય